વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સેવ। આ નામ તમારામાંથી ઘણા લોકોએ પહેલી જ વાર સાંભળ્યું હશે, કારણ કે આ પહેલાના સમયમાં બનાવવામાં આવતી, કારણ કે ત્યારે મેગી અથવા આટા નૂડલ્સ કંઈ જ મળતું નહીં। ત્યારે આપણા દાદીમાં આવી જ રીતે સેવ બનાવતા અને તે હાથથી જ વણીને બનાવતા। અત્યારે તો મશીનથી સેવ બનાવવામાં આવે છે। તો આજે આપણે સેવ બનાવવાના સંચાથી ઘઉંના લોટની સેવ બનાવીશું। તો તેના માટે મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે અને પાણી લીધેલું છે। હવે લોટમાં આપણે થોડું થોડું પાણી નાખતા જશું અને આ રીતે તેને બરાબર સારી રીતે મસળતા તેનો લોટ બાંધીશું। તમારે જે પ્રમાણે સેવ બનાવવી હોય એ રીતે લોટ લેવો। અત્યારે મેં 1 કિલો લોટ લીધેલો છે અને તેમાં જરૂર પ્રમાણે આપણે પાણી લીધેલું છે। જેટલો લોટ આપણે સારી રીતે મસળીને બાંધીશું એટલી જ આપણી સેવ એકદમ સરસ બનીને તૈયાર થાય છે। આ રીતે તેને થોડું થોડું પાણી નાખતા જવું અને તેનો લોટ બાંધીને તૈયાર કરીશું। લોટ આપણે રોટલી કરતાં થોડો ઢીલો બાંધવાનો છે। આ લોટ બાંધવામાં થોડો ટાઈમ લાગે છે, પણ આ રીતે આપણે એકદમ મસળીને બાંધીશું તો લોટ એકદમ સોફ્ટ બંધાશે। તો આ રીતે જ આપણે બાંધતા જઈશું। હવે આપણો બધો જ લોટ બરાબર મિક્સ થઈ ગયો છે। હવે તેને બરાબર મિક્સ કરી કેળવી લઈશું। આ રીતે તેને કૂણવતા જવું। આ લોટને બંધાયા બાદ આપણે 10 મિનિટ માટે કેળવશું, જેથી લોટ એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ જાય। ફરી તેમાં થોડી જરૂર પડે તો થોડું પાણી નાખી અને લોટ બરાબર તૈયાર કરી લેવો। લોટને આપણે થોડો ઢીલો રાખવાનો છે, જેથી સેવ એકદમ સરસ રીતે બનાવી શકાય। આ રીતે લોટને સારી રીતે મસળી લેવો। ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન તેલ નાખીશું। તેલ નાખી ફરી તેને આ રીતે મસળવો। આ રીતે આપણો લોટ એકદમ સોફ્ટ તૈયાર થઈ જશે અને તેને આ રીતે જ રાખવાનો છે, કડક પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં। એ રીતે સેવ બનાવી શકાય એ રીતનો આપણે તૈયાર કરવાનો છે। હવે આપણે સેવ બનાવવાનો સંચો લીધેલો છે, તેને આપણે તેલ લગાવી તૈયાર કરી લેવો અને આપણે જે મીડિયમ સાઇઝની સેવ બનાવીએ તેની જાળી લીધેલી છે। હવે આપણો સંચો તૈયાર થઈ ગયો છે। હવે આપણે લોટના લુવા કરી અને સંચામાં ભરી લઈએ। હવે આપણે સંચાને બરાબર પેક કરી દઈએ, તેને બંધ કરીશું। હવે આપણે એક કોટનનું કપડું પાથરીશું, તેના ઉપર આપણે ધીમે ધીમે સેવ પાડતા જઈશું। આ રીતે સેવ બનાવવામાં આપણે એક જ રાઉન્ડ ફેરવવો અને થોડી વાર વચ્ચે વચ્ચે આ રીતે રોકાતું જવું, જેથી સેવ એકદમ આ રીતે ખેંચાશે તો પતલી થશે। આ રીતે તેને બનાવતી જવી। વળી થોડી વાર પછી તેને એક રાઉન્ડ ફેરવો। આ જ રીતે આપણે બીજી બધી પણ સેવ બનાવીને તૈયાર કરીશું। બહાર લોકો મશીનથી સેવ બનાવતા હોય છે, તે આવી રીતે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય છે। તેની ક્વોલિટી પણ ખૂબ જ સારી હોય છે અને જ્યારે આપણે ઘરે સેવ બનાવીએ ત્યારે ઉતાવળ બિલકુલ નહીં કરીએ, ધીમે ધીમે બનાવીને તૈયાર કરીશું। આ રીતે સેવને આપણે 2-3 તાર લઈને જુદા કરવા, જેથી બધી ચીપકી ના જાય। આ રીતે જ તેને આપણે અલગ કરી તોડી લેવી। તો આ જ રીતે આપણે બધી સેવ પાડીને તૈયાર કરી લીધેલી છે। હવે તેને આપણે તડકામાં સૂકવી દઈશું। 1 દિવસમાં આ સેવ સુકાઈને તૈયાર થઈ જાય છે। 1 દિવસ બાદ આ સેવ એકદમ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ ગઈ છે। અને જો તડકો વધારે ન હોય અને થોડી ઓછી સુકાણી હોય તો તમે તેને બીજા દિવસે સૂકવીને તૈયાર કરી લેવી અને ત્યારબાદ તેને ડબ્બામાં ભરી આખું વર્ષ સુધી તેને રાખી શકાય છે। તો આપણી સેવ એકદમ સુકાઈને તૈયાર છે, તેને આપણે ડબ્બામાં ભરીને મૂકી દઈશું અને જ્યારે બનાવવી હોય ત્યારે તેમાંથી લઈ અને તેની સેવ બનાવી શકાય છે। હવે આપણી સેવ એકદમ સરસ રીતે સુકાઈને આ રીતે તૈયાર થઈ ગઈ છે। તો હવે તેમાંથી આપણે એક સેવ બાફીને બનાવીશું અને એક તેને શેકીને બનાવીશું। તો આપણે 2 રીતે આ સેવને બનાવી શકાય છે। તો તેના માટે ઘી લીધેલું છે, ખાંડ લીધેલી છે અને ગોળ લીધેલો છે। પહેલાં સેવ આપણે બાફીને બનાવીશું, તો તેના માટે પાણી નાખીશું। જે પ્રમાણે આપણે સેવ બાફીને બનાવી હોય એ રીતે પાણી નાખવાનું હોય છે। અત્યારે આપણે 2 કપ પાણી નાખીશું। પાણી બરાબર ગરમ થઈ જાય અને ઉકળવા લાગે ત્યારબાદ આપણે પાણીની અંદર સેવ નાખવાની છે। હવે આપણું પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે। હવે તેમાં સેવ નાખીશું। આ રીતે થોડી મોટી હોય તો તેને આપણે 2 ભાગ કરીને લઈ શકાય। જે રીતની આપણે સેવ બનાવી હોય વધારે ઓછી એ રીતે આપણે બાફીને તૈયાર કરીશું।
હવે સેવને આપણે પાણીમાં આ રીતે બફાવા દઈશું. એકદમ સરસ રીતે બફાઈ જાય ત્યાં સુધી બફાવા દઈશું. વચ્ચે વચ્ચે સેવને ફેરવતા જઈશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે સેવને ચેક કરી લઈએ. સરસ રીતે બફાઈ ગઈ છે. હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. હવે સેવને આપણે આ રીતે તપેલી લઈ એના ઉપર ચાવણી મૂકી અને ગળી લઈશું. થોડી વાર માટે સેવને આપણે નીતરવા દઈશું. હવે આપણી સેવ સારી રીતે નીતરીને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે એક બાઉલમાં લઈશું. હવે તેમાં આપણે જે પ્રમાણે મીઠું પસંદ હોય એ રીતે ગોળ નાખીશું. અત્યારે હું ગોળ નાખું છું. તમારે ખાંડ નાખવી હોય તો ખાંડ પણ નાખી શકાય છે. ઘી નાખીશું. સેવ આપણી હજી ગરમ જ છે એટલે ઘી આપણે આ રીતનું જ લીધેલું છે અથવા તો તમે ગરમ કરીને પણ લઈ શકો. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ગોળને આપણે પહેલાં થોડો આ રીતે મેલ્ટ કરી લઈએ જેથી બધી સેવમાં એક સરખી રીતે મિક્સ થઈ જાય. હવે આ સેવ ગોળ અને ઘી બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. આની અંદર તમારે ડ્રાયફ્રૂટ નાખવા હોય તો પણ આપણે નાખી શકાય છે. તો આપણી બાફેલી સેવ એકદમ તૈયાર છે. તેને આપણે બાજુ પર મૂકી અને શેકીને સેવ બનાવવાની છે તે બનાવી લઈએ. ફરી આપણે કઢાઈ લઈ તેમાં 2 ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે સેવ નાખીશું. સેવને આપણે આ રીતે ટુકડા કરી લીધેલા છે થોડા. હવે તેને આપણે ધીમા ગેસ પર શેકીને તૈયાર કરી લઈએ. આ સેવમાં નાખવા માટે ગરમ પાણી પણ જોશે. પાણી પણ આપણે ગરમ થવા માટે મૂકી દીધેલું છે. સેવ શેકાય ત્યાં સુધીમાં આપણું પાણી પણ ગરમ થઈ જશે. આ સેવ થોડી બ્રાઉન જેવી લાગે ત્યાં સુધી શેકીને તૈયાર કરવાની છે. તો તેને આ રીતે હલાવતા શેકીને તૈયાર કરીએ. હવે આ સેવ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તેમાં આપણે ગરમ પાણી નાખીશું. જે પ્રમાણે આપણે સેવ લીધી હોય એનાથી ડબલ પાણી નાખવાનું છે. અત્યારે મેં 1 કપ સેવ લીધેલી છે તો 2 કપ પાણી નાખેલું છે. હવે સેવને આપણે આ રીતે હલાવતા એકદમ સરસ રીતે બફાઈ જાય ત્યાં સુધી બાફીને તૈયાર કરી લઈએ. હવે સેવની અંદર પાણી બળી ગયું છે. હવે તેમાં ખાંડ નાખીશું. અત્યારે મેં 3 ચમચી ખાંડ નાખેલી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આ સેવ પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તેને પણ આપણે નીચે ઉતારી લઈશું. હવે આ સેવ તૈયાર છે. તેમાં આપણે કાજુ બદામ નાખીશું. મિક્સ કરી લઈએ. એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણી બંને સેવ તૈયાર છે. બાફેલી અને શેકેલી બંને સેવ તૈયાર છે. આ સેવ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ બનાવતી વખતે ફક્ત લોટ બાંધવામાં જ આપણે ધ્યાન રાખવાનું હોય છે. લોટ વધારે ઢીલો નથી કરવાનો અને કડક તો રાખવાનો જ નથી પણ વધારે ઢીલો પણ નથી કરવાનો. વધારે ઢીલો થઈ જશે તો આપણે સેવ જ્યારે બનાવીએ ત્યારે તે સેવ ચીપકી જાય છે તો તે બરાબર બનતી નથી. એટલે આપણે મીડિયમ ઢીલો રહે એ રીતે બાંધીને તૈયાર કરો જેથી આપણી સેવ એકદમ સરસ રીતે બનીને તૈયાર થશે. તો તમે પણ આ રીતે સેવ બનાવીને આખું વરસ સુધી રાખી શકો છો.
જ્યારે પણ બનાવવી હોય ત્યારે બનાવી શકાય. તો તમે પણ આ સેવ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.